નમસ્તે મિત્રો, સમાંતર બાજુ ચતુષ્કોણ અને ત્રિકોણના ક્ષેત્રફળના આ વિડીયોમાં તમારું સ્વાગત છે। અગાઉના વિડીયોમાં આપણે એક જ આધાર અને એક જ સમાંતર રેખાઓ વચ્ચે આવેલી આકૃતિઓના વિશે અભ્યાસ કર્યો। આજે આપણે તે જ વિષયના આધારિત થોડા પ્રશ્નોનો ઉકેલ મેળવીશું। સ્ક્રીન ઉપર આપેલી આકૃતિઓમાંથી કઈ આકૃતિઓ એક જ આધાર પર અને એક જ સમાંતર રેખાઓની વચ્ચે આવેલી છે? તમે વિડીયોને રોકીને જાતે પ્રયત્ન કરી જુઓ। ચતુષ્કોણ PQRS અને ચતુષ્કોણ PTUS ના આધાર એક જ છે, આધાર PS, અને આ બંને ચતુષ્કોણ બે સમાંતર રેખાઓ PS અને QR ના વચ્ચે આવેલા છે। અહીં આપણે જોઈ શકીએ છીએ કે બંને સમાંતર રેખાઓમાંથી એક રેખા PS છે, જે આ બંને ચતુષ્કોણનો સામાન્ય આધાર છે, અને કેમ કે આ એક સમાંતર રેખાઓની વચ્ચે આવેલ છે, આ પ્રમાણે આ બંને ચતુષ્કોણોના આધાર PS ને એકરૂપ બધા શિરોબિંદુઓ QR પર આવેલા છે, એટલે તેમની ઊંચાઈઓ પણ સમાન થશે। બીજી આકૃતિમાં બે અલગ અલગ આકૃતિઓ છે। એક છે ત્રિકોણ AED અને બીજી ચતુષ્કોણ ABCD, જે બંને સમાંતર રેખાઓ AD અને BC ના વચ્ચે આવેલ છે, અને તેમનો આધાર પણ એક જ છે। આધાર AD તમે જોઈ શકો છો કે આની પણ ઊંચાઈઓ બરાબર થશે। હવે આગળ વધીએ આગળની આકૃતિ પર। આકૃતિને જોઈને કહો, આ કઈ બે સમાંતર રેખાઓની વચ્ચે છે અને શું તેમનો આધાર પણ એક જ છે? સૌથી પહેલી વાત કે અહીં રેખાઓના કોઈ પણ યુગ્મ સમાંતર નથી, પરંતુ અહીં ચતુષ્કોણ WXYZ અને ત્રિકોણ VZY ના આધાર એક જ છે। સમાન આધારવાળી આકૃતિઓ તો છે, પરંતુ સમાંતર રેખાઓની વચ્ચે આવેલી ન હોવાથી સમાન ઊંચાઈવાળી આકૃતિઓ નથી। ચાલો લઈએ આગળની આકૃતિ। અહીં ત્રિકોણ ABC અને ત્રિકોણ ABD બંને એક જ સમાંતર રેખાઓ BD અને XY ની વચ્ચે આવેલી છે, પરંતુ તેમના આધાર અલગ અલગ છે, એટલે આ સમાન ઊંચાઈવાળા ત્રિકોણ છે, પરંતુ સમાન આધારવાળા નથી। હવે જઈએ આ સત્રની છેલ્લી આકૃતિ પર। મિત્રો, શું અહીં ત્રિકોણ EBF અને ચતુષ્કોણ ABCD નો આધાર એક જ છે? શું આ બંને આકૃતિઓ એક જ સમાંતર રેખાઓની વચ્ચે આવેલી છે? વિડીયોને રોકીને તમે આનો જવાબ વિચારી શકો છો। મિત્રો, તેમનો આધાર એક નથી, જે આકૃતિઓને જોઈને જ ખબર પડે છે। શું તેમની ઊંચાઈઓ સરખી છે? તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે તેમની ઊંચાઈઓ પણ સરખી નથી। ત્રિકોણનો શિરોબિંદુ E બાજુ AD ની નીચે છે, અને આપણે જોઈ શકીએ છીએ કે આ બંને આકૃતિઓના તો એક જ આધાર પર છે, અને આપણે જોઈ શકીએ છીએ કે આ બંને આકૃતિઓ ન તો એક જ આધાર પર છે કે ન એક જ સમાંતર રેખાઓની વચ્ચે આવેલી છે। મિત્રો, આ સત્રમાં બસ આટલું જ। આજે આપણે એક જ આધાર અને એક જ સમાંતર રેખાઓની વચ્ચે આવેલી આકૃતિઓને આધારે થોડા પ્રશ્નોનો ઉકેલ મેળવ્યો। તો મળીએ આગળના વિડીયોમાં। આભાર।